जय जितेंद्र, जय गुरुदेव। ये हसीन વાદિયા નહીં વડિયા, અમે વડિયામાં છે એન્ડ જસ્ટ 2 days બેક ઓન 20th June વી હોસ્ટેડ આર સેકન્ડ બટુક ભોજન. અરે બટુક ભોજન શું હોય? બાળકો જે હોય વિલેજના એમને ભેગા કરીને જમાડવાના એન્ડ કંઈક ગિફ્ટ કરવાનું. તો ગિફ્ટમાં વી કેમ અક્રોસ ધીસ કિટ્સ. ડોમ્સની ઓલ ધ બેસ્ટ કિટ છે. આની એમઆરપી છે 20 રૂપીસ એન્ડ ઇટ કોસ્ટેડ અસ 17 રૂપીસ. અમે આવા 3 બોક્સીસ લઈ ગયા હતા અને ઓલમોસ્ટ બધી જ ક્વોન્ટિટીઝ રાઇટફુલ કિડ્સ જે છે એમને વહી ગઈ હતી. તો આ કેમ કહો છો જયભાઈ? તો આજથી તપ સમ્રાટ ધામ ઇઝ સ્ટાર્ટિંગ અ સેવા વિચ ઇઝ નોન એઝ તપ સમ્રાટ ધામ્સ ગુરુ અક્ષય પાત્ર. તો જયભાઈ, આ ગુરુ અક્ષય પાત્ર શું છે? ગુરુ એટલે એ જે શિક્ષા પ્રદાન કરે, એટલે આવું કંઈક સ્ટડી મટીરિયલ ઓર સમથિંગ સ્ટેશનરી. અને અક્ષય પાત્ર દ્રૌપદીનું વાસણ હતું જેના અંદરથી અનલિમિટેડ ફૂડ ઉત્પન્ન થતું હતું. તો બટુક ભોજનનો પણ આ જ કોન્સેપ્ટ રહ્યો છે એન્ડ એઝ અ જૈન એ આપણી ડ્યુટી પણ થાય છે કે આપણે અન્નનું દાન કરે. જલ્દી કેમેરા ફરાવો. તો એઝ અ જૈન આપણી ડ્યુટી બને જ કે આપણે એજ્યુકેશનનું દાન કરીએ એન્ડ ઇવન અન્નનું દાન કરીએ. તો ગુરુ અક્ષય પાત્ર આ જ વસ્તુનું કોમ્બો છે. અને કેમ કે મેં આના પહેલાંના પણ વિડીયોઝમાં કીધું જ કે જન્મભૂમિથી જ રિલેટેડ અમને વસ્તુઓ કરવી છે. અને જ્યારે ફર્સ્ટ બટુક ભોજન ડિસેમ્બરમાં થયું તો ઇટ વોઝ અ હિટ. ઇટ વોઝ વેરી સક્સેસફુલ એન્ડ હજી પણ લાઈક ફર્સ્ટ કુડ બી એરોરનિયસ બટ સેકન્ડ વુડન્ટ બી અ હિટ ઓર મિસ. એ પાકું અગર સેકન્ડ ટાઈમમાં પણ એ સક્સેસ જાય તો એક પ્રોબેબિલિટી વધી જાય છે કે એ ઇવેન્ટ સક્સેસફુલ જાય. તો વી હેવ ટ્રાઈડ એન્ડ ટેસ્ટેડ અને જે ગુરુદેવની જન્મભૂમિ છે એના અંદર બટુક ભોજન આર અ હિટ. તો ગુરુ અક્ષય પાત્રથી જે દાતાઓ છે જેમને બટુક ભોજન હોસ્ટ કરવું છે, કેમ કે રાઇટ આફ્ટર આર નાનાજી's બટુક ભોજન ઇન ધ મંથ ઓફ ડિસેમ્બર ઘણા ટ્રસ્ટીઝ ઓફ ધ પ્રાણ ગુરુ ટ્રસ્ટ ઇટસેલ્ફ અને ઘણા અન્ય વ્યક્તિઓ પણ છે જૈન સમાજના, એમને કીધું કે એમને પણ ગુરુદેવનો જન્મદિવસ જન્મભૂમિમાં ઉજવવો છે અને આવું જ કંઈક બટુક ભોજનનું પ્લાન કરવું. તો ચાહે બર્થડે હોય કે પછી કોઈકનો જન્મ થયો હોય, કોઈ ઓફ થઈ ગયું હોય કે કોઈકની તિથિ હોય કે કોઈકના લગ્ન હોય, ફોર અ મિયર સમ ઓફ 10,000 to 15,000 એક સક્સેસફુલ બટુક ભોજન અમે હોસ્ટ કર્યું છે. એન્ડ યુ વોન્ટ બિલીવ એના અંદર અહીંથી ત્યાં જવાનો ટ્રાવેલનો કોસ્ટ પણ થઈ ગયો, લાડવા ગાંઠિયાનું પણ થઈ ગયું, આ ડોમ્સની કિટ્સ હતી એનું પણ કોસ્ટ આવી જાય છે અને પ્લસ એના અંદર એ સરપ્લસ વધે ઇફ યુ નો એડજસ્ટ ધ લોજિસ્ટિક્સ ઓફ થિંગ્સ એન્ડ ઇફ યુ બાય થિંગ્સ ઇન બલ્ક. તો આ 20 રૂપીસની કિટ ઓલમોસ્ટ અમને 17.5 રૂપીસમાં અમને પડી ગઈ. તો આ જ રીતના જે દાતાઓ ઇન્ટરેસ્ટેડ છે એ અમને આ નંબર પર સંપર્ક કરે 9820425549. કેમ કે આ ઇનિશિયલ સ્ટેજીસમાં છે અને ટ્રાયલ એન્ડ એરર હજી કરવાની સંભાવના છે. તો અમે આને એક ડિફરન્ટ કોર્પોરેટ એન્ટિટી થ્રુ નથી અત્યારે કરી રહ્યા છે. બટ વન્સ વી હેવ દેટ કોન્ફિડન્સ, જેમ અમને બટુક ભોજનમાં હવે કોન્ફિડન્સ આવી ગયો છે કે આટલા દાતાઓ રેડી જ છે અને આ ડેટ્સ ફિક્સ છે વિધિન અ યર કે આ દિવસે બટુક ભોજન હોસ્ટ થવાનું જ છે. તો વન્સ વી હેવ દેટ કોન્ફિડન્સ તો એક ડિફરન્ટ કોર્પોરેટ એન્ટિટી અમે ઇનકોર્પોરેટ કરશું, બી ઇટ અ ટ્રસ્ટ ઓર અ સેક્શન 8 કંપની લાઈક આઈ સેડ અર્લિયર, તાકી ટ્રાન્સપરન્સી જે છે ફંડ્સની એ મેન્ટેન રહે. જો કે અમે વિડીયોઝ કરીને એ વસ્તુની અકાઉન્ટેબિલિટી તો રાખશું જ, પણ દાતાઓને પણ એક ટેક્સ બેનિફિટ હોય બિકોઝ જે કાંઈ પણ છે એ વ્હાઇટમાં જ ડોનેશન્સ અમે પ્રેફરેબલી લેશું. એન્ડ સેકન્ડલી એક ટ્રાન્સપરન્સી રહેશે. જ્યાં સુધી આ વસ્તુની ચિઠ્ઠીઓ છે ત્યાં સુધી એ એન્ટાયર પ્રોસેસમાં ટ્રસ્ટ રહેશે. તો આ જ અમારા સેવાના ભાવ છે અને અન્ય વ્યક્તિ જે જોડાવા માંગે છે આ સેવા ભાવમાં તો ગુરુ અક્ષય પાત્ર લેટ્સ મેક ઇટ અ હિટ. તપ સમ્રાટ ધામ ગુરુદેવના જે સિદ્ધાંતો છે આ એના પર જ મોટિવેટેડ ઇન્સ્પાયર્ડ વસ્તુ છે. તો ચલો હવે આપણે આ વસ્તુનું વિડીયો જોઈએ કે આજનો ઇવેન્ટ કેવો રહ્યો. જય જિનેન્દ્ર, જય ગુરુદેવ. બોલો તપ સમ્રાટ પૂજ્ય ગુરુદેવ શ્રી જતિલાલજી મહારાજ સાહેબની જય. બધાને બાંડા કરી દીધા છે. બધું લઈ લીધું છે. મમ્મી હમણાં ગરમી હોય ને એટલે એ લોકોને કાઢી નાખી જ સારું પડે. હા બેટા, પણ કેવા લાગે બિચારા? કઈ પી છે બાબા? આ એની પૂછ
એવું ન બોલાય પણ કેવી ગઈ હા બધી કેટલી સરસ છે ને આ આજના બટુક ભોજન માટે બધી પ્રેમ બર્થડે ગર્લના હાથો આખી ડોમ્સની ફેક્ટરી લૂંટી લીધી હા અમિતાભે બિફોર બટુક ભોજન ગુરુદેવના દર્શન શું કહેવાનું હોય તું કે તું બર્થडे कर जय जिनेन्द्र जय गुरुदेव आज हम बटुक भोजन करने वाले हैं तो बिफोर वी रीच वावड़ी वील फर्स्ट टेक our गुरुदेव दर्शन and then head towards वावड़ी जय गुरुदेव and this point onwards we are switching to Hindi that's why the confused faces આ બા બધા તારી હારે કીટા તો બુચી પપ્પી કહેવાય એને બુચી કહેવાય પપ્પી કહેવાય એને આ કોણ છે જય તને પપ્પી કરવા આવે છે હે વાયરલ થઈ ગઈ જેસીબી ના વિડિયો ખજૂરભાઈ નું Maya is riding the car ચાલુ થઈ ગઈ યસ સ્ટાર્ટ થયું લે ભગવાન ગુરુદેવ વાહ સ્મૂથ છે ગાડી જય ગુરુદેવ અમિતાના सारी दुनिया का बोझ हम उठा दे તાળું નથી ઓલું છે દોરી છે નાળો જય ગુરુદેવ જય ગુરુદેવ જય ગુરુદેવ જય આમાં 10 કિલો આવી ગયા છે લાડવા એક બોક્સ ભૂલાઈ નથી ને યાર મૂકી જાવ તમે જય ગુરુદેવ જય ગુરુદેવ મૂકવા જ આવે હેપી બર્થડે હર્ષિવ હેપી બર્થડે અમિતા દાદા અત્યારે તો દાદા ભેગા અમે લોકો છીએ જય ગુરુદેવ જય ગુરુદેવ અને મારી ડોટર નો બી બર્થડે છે આજે હા બેગ્સ ક્યાં મુકાવડાવી બેગો બેગો સૌની પાસે બેગો અહીંયા લાઈનસર મૂકતા જાઓ અહીંયા ગોઠવતા થાવ લાઈનસર ગોઠવો બેગ્સ અહીંયા મૂકી દો હવે લાઈનસર બેસી હા તમે બધા સાયકલ પર ખબર પડશે બીજાની બેગ આવી ગઈ આવ્યો ઘણા બધા આવ્યા મમ્મા છોકરીઓ પણ છે બેગ્સ અહીંયા કાઢજો બેગ્સ આ બાજુ કાઢવાની આવાજ નહીં બેગ્સ અહીંયા મૂકતા જાઓ આવાજ નહીં બેગ્સ અહીંયા મૂકતા જાઓ બેગ્સ અહીંયા મૂકતા જાઓ બધા બેગ્સ લાઈનસર મૂકી દો ઓય બેગ અહીંયા મૂકવાની છે અહીંયા લાઈનસર
બેગ્સ અહીંયા લાઈન સર. બેગ્સ લાઈન સર મૂકતા જાઓ. લાઈનમાં બેગ. ચપ્પલ બહાર કાઢજો. બેગ લાઈન સર અહીંયા મૂકી દેજો. હજી અહીંયા લાઈન સર આવી. હવે બધા છોકરીઓ જ છે એટલે વાંધો નથી. મમ્મા થોડીક સ્પ્લિટ કરી નાખ. પ્લેટ બધા બેસો બેસો. આજે છે ને દીદીનો હેપી બર્થડે છે. દીદીનું નામ શું છે? અમિતા દીદી છે. આપણે સ્કૂલમાં શું કર્યું? જન્મદિવસ હોય તો જે કરીએ તે કરવાનું. ચાલો. ગાંઠિયા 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 નથી જોતા તને? લાડુ આપું? નહીં તને જોઈએ લડ્ડુ? એક આપું. આને એક લાડુ આપું. લાવ. લાવ હું કરું મમ્મા. કોઈ લઈ ઝડા
નહીં આવ અત્યારે નહીં. નહીં એક જ નહીં હાલો હે હાલે શું કે કંઈક ભજીયા કલરની કીટ એવું કંઈક મોકલો. છે હવે તું લે હાલ હાલો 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 જલ્દી લે લે આપ ફટાફટ તમે આપી છે આપ તું ચલ ઝડપ જે આવે એ જ લઈ હાલે. બધી મસ્ત છે, હું પોતે વાપરું છું. જે આવે એ લઈ લે. બધાને થઈ રહેશે મમ્મી લગભગ. પણ આપજે હા જય હા અને બધાને આપજે હા હા કિડ્સ વસૂલ થઈ ગઈ મમ્મી. આને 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 તારા હાથે છે. અહીંયા બેનું લે, બેનું લે. ના ના એવું ના લે ટીચર્સને આપો. બેનું લે, બધાને આપ હા હાલ બાપરે મમ્મી હલો જેને કહેવાનું છે એને જ આપવાનું છે. બેનો બેનો કોણ છે બીજી બોલો પેલા ટીચરોને આપી કોણ કોણને આપવાની જ કહી દો તો પછી. અરે જે વરસાદ આવી ગયો. સાચવીને જજો. વરસાદ ટાઈમસર આપણું થઈ ગયું તો એ હા બધા ભણજો હા. ઓના ભેગો જાજો
માડી છો એ ભગવાન તો શું કરવું? હમણાં મારી કઈક વાત કરશે ભાવના બેની મોરા પડી ગયા હાવ મોરા પડી ગયા તમને હું તકલીફ પડી આ જાડી હું મોડી પૂરા બાપાના હે ના ઈ બે આ આપણું આ તો શાર કોઈ આવી તું સરસ લેલા મુક તારે ક્યાંથી અહીંયા જો બધા બોલાવે છે ઘણી આલે લે આમ જયમાં હું તમને એમ કહું છું એક વાત આ અમારા મુંબઈની અંદર એવા રિવાજ હોય કે છોકરીઓના બર્થડે હોય ને તો આ કાનમાં ને હાથમાં પહેરીને દેવાનું હોય બધું તો હારું એ તો દેવાય ને એમાં તો તમારે દેવાનું હોય હજી મેં દીધું હવે તમે બાકી રહ્યા દેવાનું હોય એટલે હું મળવા એટલા માટે જ આવી છું કે હવે તો આ કાઢો આ છોકરીને દેવાનું દાન કહેવાય આશીર્વાદ કહેવાય આવી ગઈ લાઈટ હા હું આવતી રહી ભગવાન આવ્યા મારું અમને ભગવાનના દર્શન ત્યાં કહેવાય આવજો આવજો યાદ કરજો આવજો વારે વારે રસીને પૂછજો વારે વારે કોઈ ભાવના પૂરું કરે પેલા બેઠી નથી નામ લીધું હાલો હવે આ મકાન અમારે હાલો હવે જરીક બાય અમાર ગાડી રેમ લ્યો મુકાસ બનાવો થઈ ગયું હાલો આ તો કોમ્પિટિશન ચાલી રહ્યું છે કાલ લાટ ફેરે લાટ એમ નો ફેરાય કાસા ફરી જાય કાસા ખેરવા છે તો સોખું થઈ જાય ભલે ખાયા એક ખાવા લાવ હું કરું એવું ના ના મને કરવા દો ને જો દે લાવ અમિતા હું ટ્રાય કરું કર ને લાવ મને કેવું છે ને ભાગ લે ને લે ને લાવ કોને હરાવવાનું છે આને ઈ તો ઈ અંદાજ નહીં આવે ખબર પડી ઝાડ આખું પડી જાય છે આ કઈ હલે એવું નથી લાગતું આ જો ખબર આવ તો ઉપર આ બાજુ હા સેવા રાખો હાજી રે હા હા આ છે ને આગળ સીધી થઈ ગઈ છે આગળ હાવ રાવણ નથી હવે ભાઈ હજી છે ઓલી પણ એમાં જરીક કાન કર્યો કઈ બાજુ? આખામાં ઉભા રહ્યો આગળ રહીને સીધી કઈ વાળી કયો આ ડાળે આ વાળી આ રહ્યા ને ઓમાં નાખજો લાવ પકડી લઉં લાવ આ સીધી થઈ ગઈ છે તો આ ડાળ રે ને તમે આવી શકશો આમ કરવી લાવ આયા એન કીધી અંબાઈ જા જાવ હા સમજી ગયો ઉપર વાળી હા આમી આગળ ગયો બાપ ભાંડા ક્યાં ગઈ ઓ ધીમે ધીમે હલાશે ને બહુ પડશે સફેદ નથી કેમ ન નીકળે તાર કઈ નહીં નો નીકળે કયો હા નો નહીં નવું લઈ લે નવું લઈ લેજો તારે ખરી ગયા આવે ખરી ગયા છે ખરે બસ મારી હવે ચાલ રાખો લાવો મારા લાવ મને કયો ને આ તમને કહું ખમો આલ્યો લાવ કેવો ટડક પડે છે એને તો થઈ ગયા સીધી થઈ ગઈ લાવ તોય ઘણા પડ્યા લાટ પડી ગયા આ તો સીધી થઈ ગઈ છે મારો દુપટ્ટો ભીનો થઈ ગયો ગમે ડાર માંથી ખેરતો દહે નાખો ઓલી સાઈડ હજી કરી દઉં કઈ વાળી આ વાળી હતી ને આ ને થોડીક આગળ નથી લેવી હજી આલ્યો આગળ લઈ હાલો જય ગુરુદેવ બોલી બાજુ જઈ બાજુ કોશિશ કરો આ બાજુ આ જાડી ડાળમાં રાખો કઈ બાજુ આ હા આ
આ તો ઈઝીલી થઈ જશે. આ તો ઊભા ઊભા જ થઈ ઓહો હો બહુ થઈ ગયા ભાઈ. તે ઓલી બાજુ બહુ બધા છે. જશે. આને ને લાય તો મને કરવા દેતો. ના હું કરી. ભલે ને વિડિયો ઉતારે તમારી મમ્મી. હાલો ઠીક છે મમ્મી. હાલો મમ્મી કરો છે. પછી રહેશે ને પછી કાચા ઉતરે. નો ઉતરે નો. હાલો થોડીક આગળ આવી જાઓ. કોઈના માથામાં ડો વાગ્યો. ના રાખજો. ઈ સીધું થઈ ગયું છે મેં. અમે નથી ખાધા હમણાં તો. અરે વાહ. તમે કરો તો પાકા કરે, હું કરું તો કાચા કરે. લાવ લાવ લાવ. બીજામાં લાગે. ભાખરી ખાધી હોય ને તો તારા ખાઈશ. આમ ઓલી બાજુ ઊભા રહીને કા લાવ. હવે ક્યાંનું લઉં? ઉપર અમે આમ તમે આમાં કરીએ તો અમે આવી જઈએ. આમને આવી આવો ચા ડાયરા. વાગે નહીં. 6 વાગે થઈ. લાવ પહેલા એને અમે બેસાડી. ડાયરા ત્યાં ક્યાંક મૂકી કઈ કઈ વાડી? આ વાડી. હા બચાવી ડાયરા. હાલો. ઓલી બાજુ લઈ જવાય એટલે ઈ આમ આમ ના આવે. હા લાવ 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 લાવ. દેખાડી સોરી. હવે આવી જાઓ. આ બાજુ આવી જાઓ. ગમે એ જગ્યાએ તમે આગળ આમ કરો ને તો કાઢો. ખંભો આવે. લાવ લાવ હટી ગઈ. હાલો હું હુક કરી દઉં છું. આ ક્યાં અટવાઈ ગઈ નથી દેખાતી. વીણવા માંડ્યા છે ઈ લોકો. હાલો હાલો. ધોઈને ખાજો કાકડી વાળા એટલે કુંડી ધોઈ નાખાય. નળે છે. બસ જઈ હવે બસ બહુ થઈ ગયા. હજી હલાવી દે. એ ધૂપ હોય. બસ બસ જઈ બહાર પડે બેટા. ઓકે ઓકે. જય ગુરુ. એટલે કઈક લાગ્યું છે. આ ડોલ કાકીનો બગલે રાખીને લાલ થઈ જાય હવે વરસાદનું જોર એટલે લાલ. અહીંયા ઓલા તુવેરના છોડવા. હા. મને આ ગુંદો બહુ ગમ્યો. ગુંદા ક્યારે આવવાના છે હવે? લે જામફળી કાંઈ ન થાય. હા એક લઈએ જા. આ બિલ્લી હે. મીઠો લીમડો હે. આ તુલસી માં છે. હા. કેટલી મસ્ત છે આ જો ને સ્કેલ્સ છે એના પર. અરે એને ડોલ કાકીડા કહેવાય. હા. તમે લોકો શું કહો એને? ડોલ કાકી. નહીં, આ લોકો મારા છોકરાને પૂછ્યું. દોયડી બદલે ઈ? હા હતા. આટલા નાના મેં આવે લે. બે હતા ને હવારે મધુભાઈ આવ્યા ને. આપડા ઓડા પાકો લસણ હતા. એ કે બે જાત હા. બસ બહુ થઈ ગઈ છે હવે નહીં બસ બહુ થઈ ગઈ. મમ્મીને આપો ને મમ્મીને આપો ને. કેટલા બધા છે આટલા નાના ઝાડમાં. અરે ઓલો કેને સુધારીને દે છે. આવાનો ભાંગરો કહેવાય. હવે નહીં તૂટતા. તેલ બનાવી ને ઈ છે. આ ભાંગરો છે. એ શું હોય? તેલ બનાવે. તેલ બને. માથામાં નાખવાનું. ભૃંગરાજ હશે જય. હા. હા ભૃંગરાજ. લે આ મીઠા બહુ આપણે બહુ તોડ્યા કીધું મોરા પડી જાય પછી પાણી સડે ને એટલે તોડી લીધા. ફ્રૂટ્સ કેટલા હા. થઈ રહ્યા લાટ હતા. હા. અહીંથી અહીંયા જાઓ. અંદરથી જા અમુ. અહીંથી અહીંયા જાઓ. બની બેન. અહીંથી આવો. અહીંથી આવો. જય આવ. આ પેરું જ છે ને. ઓલું તો ઓલું થઈ ગયું બગડી ગયું તમને કેતા ભાવ હમ આ હા બગડી ગયું ના ઓલું ઉતારો કેવું ઓલું હા બે છે અહીંયા આ જામફળ તો આવડા થાય છે ભાઈ એમ કેવું ઓ જય જઈને પૂછાઈ ભાઈ બોલાવો કાશીબેન ને ત્યાં છે હા મોટા કેરી પાકી ગઈ હા વિલાસ દયા કેરી પાકી ગઈ છો લઈ લેજે આવ નાના કાશી છે
આજો જોઈ કેરી જો બાપ રે કેટલી મોટી મોઢા જેટલી મોટી કેટલી મોટી છે આજો અહીંયા મમ્મી તાર મોઢું રાખ એટલે બાજુમાં મોઢું રાખ આ જો આપણે વાડીની કેરીનો. એટલે તે ફોટા પાડે છે લાગશે આયા નીચે જ છે લે. જો એક પાકી ગઈ નીચે ક્યાં ત્યાં ઓલી બાજુ બતાવ. અહીંયા મમ્મી ઊભી રહેજે ક્યાં છે? ઓહો કેવડી મોટી પપૈયું છે પપૈયું કેરી છે. પછી આ વાથાણું બનાવનો તો રાખ દીધી કે પાક છે એ આઈ હારી થાય પાકેલી આની તો આ કેમ તોડાય? આ જો આ જયભાઈ ઓહો હો અમિતાના ગાલ થી એ મોટી છે આ તો. રાવણા સેપા જાઓ ત્યાં જો ત્યાં ઈ આલે આયા હોત છે. આજુ બે ઝૂલી રહી છે આ પાક વરસાદ પડે પેલા કાઢી લેજો નહીં પછી આમાં આમાં બગડી જાય. હું ઈ તો કોશિશ કરે હા આટલી છે તો તમારા અથાણા કરી નાખે નહીં. હવે ખોટી રાખી કેટલી હવા આવી. વાડી આવ્યા તો જોવા જડ્યું ને હા મજા આવી આ નથી લેવા જેવું. બરાબર તો ભલે. મસ્ત છે ને એ ઉચકી લે મને થોડુંક અંદર જવા દો તો પછી. મારું બધું ઉડી ગયું. ચાલ બેટા વસારા બે આંબારિયા ને ભાવના ફોઈ નીચે જોજે શું છે માવો? અથાણું એના જ કર્યા. માવો છે ઈ. પાકલો એકલી ખાધી બતાય આવો કેટલો બે જાડી બે બે આંબા ને જોઈને આવજો માવો છે. ચામડિયા વસયા એક મણમાં 20 કિલો હોય. ઓહો આવો મણ નીકળી જાય. ઓહો ખાવાનું ને અથાણાનું બધું એમાંથી. ઓહો ના એવું નથી. જો બોલો તપસ્વી ગુરુદેવની જય. હું ઘર ભૂલી ગઈ તમારું. હે ઓય જલસા કરે ઓય. હે પતી ગયું. હા હવે સફાઈનું કામ કરાવી છે જાન ગઈ. હજી એક ડીશ લઈ લઈશ તો એને બનાવું સેન્ડવિચ બેનના બર્થડે પર કેવી છે સેન્ડવિચ ટોપ ના પેટની.